પહેલા એપિસોડમાં તમે જોયું કે વિજય ઝાલાની ઘરવાળી હોવા છતાં પણ એને બારવાળી જોડે લફડું કરી લીધું. લોકોને એક નથી સચવાતી અને આ ભાઈ બેબી રાખવાની હિંમત કરી ગયા અને છેલ્લે બારવાળીને આઈફોન 14 પ્રો મેક્સ લોન ઉપર લેવડાવવા જતા હતા ત્યાં ઘરવાળી આવી ગઈ અને બારવાળી અને ઘરવાળી બંને સામ સામે ભેગી થઈ ગઈ અને આ દ્રશ્ય જોઈને વિજય ઝાલા બેભાન થઈ ગયો. હવે આગળ કેમ છો વિજયભાઈ, મજામાં ને? હવે વિજયભાઈ, તમારે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. હવે તમને હોશ આવી ગયો છે એટલે ચિંતાની કોઈ જ વાત નથી. અરે વિજયભાઈ આ કેવી વાત કરો છો તમે? બેભાન હતો ત્યાં સુધી કોઈ ચિંતા નથી. અરે વિજયભાઈ આ કેવી વાત કરો છો તમે? બેભાન હતા એ સારું હતું. ડોક્ટર સાહેબ તમને નહીં ખબર, તમે તો મને હોશમાં લાયો પણ મારું બૈરું હવે મને મારા હોશ ઉડાડી દેશે. મને આમ ધક ધક થાય છે. કેમ એવું તો શું થયું? કઈ નહીં યાર, એ બધું છોડો, મને અહીંયા લાયું કોણ ને મારું બૈરું ક્યાં છે? અરે વિજયભાઈ તમારા વાઇફ જ તમને અહીંયા લઈને આવ્યા છે. ડોક્ટર સાહેબ તમને બહુ ઉતાવળે યાર, ઉભા રહો. અરે વિજયભાઈ તમને હોશ આવી ગયો છે, તમારા વાઇફ ને મારે કેવું તો પડશે ને. એ બિચારા ક્યારની ચિંતા કરે છે તમારી? અરે ચિંતા નહીં, એ મારા ચિતાની તૈયારી કરતી હશે. ચિતાની શું? પાંખ કઈ નહીં ડોક્ટર, હું તમને શું કહું, તમે મને આમ કોઈ ઇન્જેક્શન બિન્જેક્શન ક્યાં ગોળી બોળી આપો ને હું ખાઈને સીધો ઉપર જતો રહું. ક્યાં? ઉપર મુજરો જોવા જવું છે તમારે? પાંખ કયો મુજરો? આ આપડા કોમ્પ્લેક્સ માં આપડા હોસ્પિટલ ની ઉપર એક મુજરો ચાલે છે. એ જોવા જવું છે તમારે? કે શું એમ? અલ્યા મહોણિયા માં ગયો યાર, તમારો મુજરો અહીંયા મારા ઘરે તાંડવ થવાનો છે. તાંડવ મને ખબર છે. શું છો ડોક્ટર, મને બચાવી લો ને યાર, પ્લીઝ. અરે વિજયભાઈ તમને બચાવ્યા તો ખરી. પણ યાર મારા બૈરા થી મને બચાવી લો એમ કહું છું. જો સાહેબ, એનો ઇલાજ તો આ દુનિયામાં કોઈ ડોક્ટર જોડે નથી. હું જાઉં છું ને તમારા વાઇફ ને અંદર મોકલું. અલ્યા ડોક્ટર સાહેબ સમજો ને યાર. કેમ છે હવે તમને? તબિયત સારી તો છે ને તમારી? હા, અત્યાર સુધી તો સારી હતી, પણ હવે ખબર નહીં. એટલે? કઈ નહીં, સારી છે. શરીરમાં બધું બરાબર છે ને? કે નબળાઈ નથી લાગતી ને? ના, બરાબર છે. હે ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર. તમે મારા પતિને બચાવી લીધા. મને ખબર જ નહોતી પડતી કે તમને હોશ ક્યારે આવશે. હે ભગવાન, હવે મને આનાથી પણ બચાવી લેજો પ્લીઝ. શું વિચારો છો? કઈ નહીં. ઊભા રહો એક મિનિટ. મને મારી લે જુડી રે, પણ આ છોડ દે, આ વિચાર છોડ દે. જો મારી વાત સાંભળ, આ વિચાર મૂકી દે તો આ બહુ ખરાબ હશે. તું 302 લાગી જશે યાર તને. તું મારી વાત સાંભળ. બસ, પણ શું બોલો છો? ડોક્ટરે કીધું છે કે તમને કમજોરી છે, તમને સફરજન ખવડાવવાની જરૂર છે. સફરજન ખવડાવું છું? આ મારું બૈરું આ રીતે કેમ રિએક્ટ કરે છે? જે વસ્તુ એ જોઈ ગઈ એ પ્રમાણે તો અત્યારે અમારા ઉપર વીજળીની જેમ ગરજવી જોઈએ. એની જગ્યાએ અત્યારે મને સફરજન ખવડાવે છે. અને ઓલી ટ્વેટી ક્યાં ભાગી ગઈ? હા, અમને ત્યાં ગાર્ડનમાં જોઈ ગઈ, એ પછી એ તો ભાગી ગઈ લાગે આને જોઈને, પણ હું ફસાઈ ગયો. હું ક્યાં ભાગવાનો આનાથી? ઓ પતિ
દેવ, ક્યાં વિચાર પર ખોવાઈ ગયા? સફરજન ખાવ, આપણે ઘરે જવું છે. હા, ખાઈ લીધું હેડ, આપણે ઘરે જઈએ. ચલ. હા, ચલો જઈએ. તો વિજયભાઈ, હવે તમે એકદમ ઓકે છો અને તમે તમારા વાઇફ જોડે બેફિકર થઈને ઘરે જઈ શકો છો. ઘરે તો જઈ શકું છું, પણ બેફિકર થઈને નહીં, ઘણી બધી ફિકર સાથે. શું થયું? કેમ ચૂપ થઈ ગયા? અરે કઈ નહીં, ચલો આપણે ઘરે જઈએ. તે બિલ આપી દીધું ને અમનું? હા, આપી દીધું છે. હા તો ચલો જઈએ. હા ચાલો, તાર પોતાનું ધ્યાન રાખજો. પણ એમનું ધ્યાન તો હું રાખી લઈશ. મારી જોડે, મારે તારી જોડે કઈક વાત કરવી છે. બધું છોડો, હું તમારા મસ્ત મસાલા વાળી ચા બનાવી આવું. અરે પણ હું તને શું કહું, મારી વાત તો સાંભળે. છોડ. અરે રિલેક્સ યાર, ચા બનાવીને લાવી. હો. અરે યાર, આ બધું શું ચાલે? મારા મગજમાં કઈ બેસતું નહીં, કઈ ખબર પડતી નહીં. અને આવલી ટ્વીટી ક્યાં ભાગી ગઈ હશે? સાલીને આઈફોન 14 પ્રો મેક્સ લેવો તો લાય, મને એનો ફોન કરીને ચાર ગાળો આપવા દે. આ જોતી તો નહીં ને? નહીં જોતી. ચલો ફોન કરવા દે. અને 14 પ્રો મેક્સ તારી તો પથારી ફેરવું હું ઊભી રે. તરફ હૈ ઘર વાલી, એક તરફ બહાર વાલી.